મંચ પરથી નીચે ઉતરવું તો મંચ પરથી નીચે ઉતરવું તો ખૂબ કપરું ચઢાણ છે મિત્રો. ફરક પડે છે ખરા, પણ ધીરે ધીરે પડે છે. હવે ગઝલનો મતલબ છે કે કેટલું હોત તારું માન નીચે, કેટલું હોત તારું માન નીચે, તે બનાવ્યું જો હોત સ્થાન નીચે. કેટલું હોત તારું માન નીચે, તે બનાવ્યું જો હોત સ્થાન નીચે. ને શેર સાંભળજો કે આજ એ ચિત્રને ઇનામ મળ્યું, આજ એ ચિત્રને ઇનામ મળ્યું, એક ભિખારી ઉભો વિમાન નીચે. ને દોસ્ત એવી અમુક જગા છે, દોસ્ત એવી અમુક જગા છે જ્યાં રોજ આવે છે આસમાન નીચે. મેં એક મિત્રના શેર સંભળાવ્યો કે દોસ્ત એવી અમુક જગા છે જ્યાં રોજ આવે છે આસમાન નીચે, તો એણે મને કીધું કે આ શેર ફાર્મ હાઉસ ઉપર લખેલો છે ને. કે દોસ્ત એવી અમુક જગા છે જ્યાં રોજ આવે છે આસમાન નીચે, ને રોજ ચહેરા ઉગે તિરાડોમાં, રોજ ચહેરા ઉગે તિરાડોમાં, શું દટાયું હતું મકાન નીચે. ને વિમલભાઈ આ શેર સાંભળજો કે બોમ્બની જેમ ફૂટશે ઘરમાં, બોમ્બની જેમ ફૂટશે ઘરમાં, બોમ્બની જેમ ફૂટશે ઘરમાં, એક ચિઠ્ઠી છે ફૂલદાન નીચે. હવે થોડાક નાના નાના લઘુ કાવ્ય છેલ્લે. એક બે પંક્તિના નાના નાના કાવ્ય છે કે રસ્તા પર બેવડ વળી ગયેલા વૃક્ષને જોઈ બાળકે પૂછ્યું, રસ્તા પર બેવડ વળી ગયેલા વૃક્ષને જોઈ બાળકે પૂછ્યું, કેમ અંગૂઠા પકડીને ઊભું છે. તે લેસન નહોતું કર્યું. બીજું કે જે વૃક્ષની નીચે ધમધોકાર ચાની કીટલી ચાલતી હતી, જે વૃક્ષની નીચે ધમધોકાર ચાની કીટલી ચાલતી હતી, એ વૃક્ષને રોજ એવો પ્રશ્ન થતો, કટિંગ એટલે શું. શું વાત છે, અર્ધી અર્ધી, વાહ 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 વાહ, કટિંગ એટલે શું, વાહ વાહ. જે વૃક્ષની નીચે ધમધોકાર ચાની કીટલી ચાલતી હતી, એ વૃક્ષને રોજ એવો પ્રશ્ન થતો, કટિંગ એટલે શું. કે રસ્તા પર કચરો વીણતી બાળકીના કોથળામાંથી આવતી ગંધ, રસ્તા પર કચરો વીણતી બાળકીના કોથળામાંથી આવતી ગંધ કદાચ કોવાઈ ગયેલા બાળપણના મરદાની હતી, કચરાની તો નહીં છે. એક સાધુ કઈ એવી રીતે મંદિરની સામે જોતો હતો, એક સાધુ કઈ એવી રીતે મંદિરની સામે જોતો હતો જેમ કોઈ રિક્ષા ડ્રાઈવર બસ સ્ટેન્ડની સામે જોતો હોય. કે બૂટ પોલીસની થેલી ખભે લટકાવી ફરતા બાળકની, બૂટ પોલીસની થેલી ખભે લટકાવી ફરતા બાળકની ખરબચડી નજરમાં દરેક વસ્તુ ચમકતી હતી. ને છેલ્લું કે ટિકિટ લીધા વગર એક માણસ ટ્રેનના પાટા પર સૂઈ ગયો, ટિકિટ લીધા વગર એક માણસ ટ્રેનના પાટા પર સૂઈ ગયો, ક્યાંનો ક્યાં પહોંચી ગયો. એક બહુ સરસ વાત છે કે જેટલા પણ માણસો જીવનની અંદર
નેગેટિવ થયા છે, જે લોકો પણ જગતની અંદર નિષેધાત્મક પ્રવૃત્તિ કરનારા થયા છે, મૂળમાં તે લોકોને કંઈક પોઝિટિવ થવું હતું. કહેવાય છે કે હિટલરને ચિત્રકાર થવું હતું, એને ચિત્રો ખૂબ સારા દોર્યા હતા, પણ એના તમામ ચિત્રોની અંદર ચહેરા નહોતા અને એનો વિરોધ થયો. એની સર્જનાત્મકતા જે છે ને એ સંહારકતા બની ગઈ. આ એક કરુણતા છે કે અંદર પડેલી શક્તિ બનવા તો સારું જ માગતી હોય છે અને વળી જાય છે ક્યારેક જ્યારે એને તક નથી મળતી હોતી. એ દીવો પ્રગટાવતા ના આવડે પછી ગામ બાળવું પડે. પણ આ મને વાત એટલા માટે યાદ આવતી હતી કે ભાવેશ રજૂ કરતો હતો ગઝલ, ત્યારે મનમાં થયું કે ગઝલની અંદર કેટકેટલા વિષયો આવી જાય છે. એટલે મેં નક્કી કર્યું છે કે તમને થોડીક ગુજરાતી ગઝલની થોડીક ઉત્તમ વાતો કહેવી, જે ટૂંકી બહેરની એને ગઝલ રજૂ કરી. બહુ ટૂંકી બહેર, નાનો છંદ, બહુ ટૂંકો છંદ. રજૂઆતની પણ મજા છે તો કે પ્રણયમાં જવાની નીચો વાઈ જશે, પ્રણયમાં જવાની નીચો વાઈ જશે, હવે હસતા હસતા એ રોવાઈ જશે. પ્રણયમાં જવાની નીચો વાઈ જશે, હવે હસતા હસતા એ રોવાઈ જશે, ન રહેશે હવે હાથ હૈયું, ન રહેશે એ મોતી નથી કે પરોવાઈ જશે. પ્રણયમાં જવાની નીચો વાઈ જશે, હવે હસતા હસતા એ રોવાઈ જશે, ન રહેશે હવે હાથ હૈયું, ન રહેશે એ મોતી નથી કે પરોવાઈ જશે. તમે જાઓ એની ને ચિંતા કરો કઈ, હૃદય છે કશામાં પરોવાઈ જશે. તમે જાઓ, તમે જાઓ એની ને ચિંતા કરો કઈ, હૃદય છે કશામાં પરોવાઈ જશે. ને વગોવે ભલે અહીંયા મિત્રો વગોવે, હતું નામ શું કે વગોવાઈ જશે. પ્રણયમાં જવાની નીચો વાઈ જશે, હવે હસતા હસતા એ રોવાઈ જશે, ન રહેશે હવે હાથ હૈયું, ન રહેશે એ મોતી નથી કે પરોવાઈ જશે. તમે જાઓ એની ને ચિંતા કરો કઈ, હૃદય છે કશામાં પરોવાઈ જશે. ને જોયા કરો બસ થયા જે કરે છે, વિચારો નહીં મન વલોવાઈ જશે. જોયા કરો બસ થયા જે કરે છે, વિચારો નહીં મન વલોવાઈ જશે. એક શેર ક્યાં ક્યાં લઈ જતો હોય છે. બધા જ શાયરોએ કહ્યું છે કે જુદાઈની એક એક પળ યુગ જેવી જાય છે. બધા શાયરોએ કહ્યું છે, વાત તો એ જ કરવી છે. જરાક જોજો, હો કોણ કહે છે કે જુદાઈમાં સમય વીતતો નથી. મરીઝ જ્યારે કહે ને ત્યારે આખી વાત બદલી નાખે. કોણ કહે છે કે જુદાઈમાં સમય વીતતો નથી, અહીં તો લાગે છે કે સદીઓની સદી ચાલી ગઈ. કોણ કહે છે કે જુદાઈમાં સમય વીતતો નથી, અહીં તો લાગે છે કે સદીઓની સદી ચાલી ગઈ. આ જ્યારે વાત આવતી હતી ત્યારે મનમાં આવતું હતું કે આપણી ગુજરાતી ભાષાની અંદર વ્યંગ ગીતો પણ કોઈએ લખ્યા હોય, સાહિત્યની એક ઊંચાઈએ પણ કામ કર્યું હોય, અને એટલી સરળતાથી કામ કર્યું હોય કે જે ઓડિયન્સને બાનમાં લઈ શકતો હોય કવિ. હું જરા રજૂઆતનો બારવટીઓ પણ કહી શકું. આમ તો એકવાર એક કાર્યક્રમમાં જવાનું થયું, ખૂબ વાતો કરી. વિનાયકભાઈ અહીંયા બેઠેલા છે, અદ્ભુત એક વ્યક્તિત્વ છે. એટલે એટલા બધા કાર્યક્રમોની અંદર બેઠા હતા, કાર્યક્રમોમાં એક પછી એક બધા શાયરો પસાર થતા હતા, કોઈ ચહેરા ઉપર કોઈ પણ પ્રકારનો કોઈ એક્સપ્રેશન જ નહીં. તો મૂંઝાતો હતો. મારી બાજુમાં આપણા જાણીતા હાસ્યકાર વિનોદ ભટ્ટ હતા. મેં કહું, વિનોદભાઈ આમાં હવે શું માનવું, આપણે સાવ નિષ્ફળ જઈ રહ્યા છીએ. અમને કે ના, ઘેર જઈને પૂછે તો એટલું કહી દેજે કે ઓડિયન્સ ફેલ ગયું કે છે. દરેક વખતે આ કે આપણે ફેલ જઈએ એવું હજુ હોય કે છે, પણ આજે ઓડિયન્સ ફેલ ગયું કે છે. પણ મેં એક માણસ પાસે ઓડિયન્સ ક્યારેય ફેલ જતું નથી જોયું. અને એક ઓડિયન્સની સાથે એ પેલો સૂર મેળવી લે છે, સૂર સાધી લે છે. કૃષ્ણ દવે, કૃષ્ણ દવે. હું આ આખા ઉપક્રમને વંદન કરું છું, આ શહેરને વંદન કરું છું. મા પરિવાર એટલે મા તો શું કામ કરે. એક મા જ એવી હોય ને જ્યાં બધા જ બાળકો ભેગા બેસે, આવે, કોઈ કામ અર્થે ગયા હોય, કોઈ આમ ગયા હોય. અને કવિતાનું પણ આ જ કામ છે, સાથે બેસાડવાનું. મારી સાથે આવો,
કે મારી સાથે આવો, લ્યો પહેરી લ્યો પવન પાવડી, શબ્દોની છંદોની લયની, ગીતોના પરિશુદ્ધ પ્રણયની, હું દેખાડું નર્તન એનું, કે જેની રૂમઝુમ પગલીઓમાં તમે તાલ મિલાવો, મારી સાથે આવો, મારી સાથે આવો. કે ત્યાં ત્યાં દૂર દખણાદા તટ પર પનિહારીશી કંઈક વાદળી, હેત ભરે જાણે પનઘટ પર મમતાથી ભરપૂર નીકળે, વરસે જેની ઉપર વરસે, પળભર માતો ન્યાલ કરી દે, અરે કેવળ માલા માલ કરી દે, આ છત છોડી નીકળો નીકળો, આ પથ્થર દૂર હટાવો, મારી સાથે આવો, મારી સાથે આવો. ને જરા કાન દઈને સાંભળજો, જરા કાન દઈને સાંભળજો, આ પર્વતની ભીતર ભીતર ક્યાં કશીક તૈયારી ચાલે. જરા કાન દઈને સાંભળજો, આ પર્વતની ભીતર ભીતર ક્યાં કશીક તૈયારી ચાલે. પહેલા લીલી છમ ઘટનાઓ, પછી અચાનક ખળખળો વહેતા જળની એક સવારી ચાલે. તો પૃથ્વી, આ પૃથ્વી જેનો લેપ કરીને અંતરને નિર્લેપ કરે છે, એવા આ જળની વચ્ચે જઈ જળનું તિલક લગાવો, મારી સાથે આવો, મારી સાથે આવો. ને કેટ કેટલા બીજ સમાધિમાં બેઠા લીલા છમ બનવા, કોને ખબર કેટલા બીજ કાલ સવારે કોણ આ ભૂમિમાંથી પાકશે ફરીવાર. કે કેટ કેટલા બીજ સમાધિમાં બેઠા લીલાછમ બનવા, કેટ કેટલી કૂંપળ થનગનતી ધરતીના ખોળે રમવા, અહીં ક્યાંક ઝરણુંય વહે છે, અરે આ માટીની મહેક કહે છે, લ્યો અહીં જ વાવી દઉં તમને, લ્યો લ્યો અહીં જ વાવી દઉં તમને, તો તમે તમે અરે તમે અરે તમે કંઈ પણ ગાઓ, મારી સાથે આવો. લ્યો પહેરી લ્યો પવન પાવડી, શબ્દોની છંદોની લયની, ગીતોના પરિશુદ્ધ પ્રણયની, હું દેખાડું નર્તન એનું, જેની રૂમઝુમ પગલીઓમાં તમે તાલ મિલાવો, મારી સાથે આવો, મારી સાથે આવો, મારી સાથે આવો. મિત્રો, કવિતા આ કામ કરે છે, સાથે લઈ જવાનું. મને તો એ વિચાર આવે છે કે તમને કવિતાનો કાર્યક્રમ કઈ રીતે સૂજ્યો? જોખમી છે એવું નથી કહેતો, જોખમી તો સાત વાર છે, પણ આ ધરતીમાં કંઈક એવી તાકાત છે. મિત્ર, કવિ સંમેલન શું કામ કરવાનું ભાઈ, એવા રિસ્ક શું કામ ઉઠાવવાના? તો આ ધરતીની કંઈક તાકાત છે, અને એ આ તાકાત છે, ખબર છે? કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આ મિજાજ છે આ ધરતીનો. કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. વધી વધી ને અઠવાડિયું થયું હશે, આખો કાર્યક્રમ અઠવાડિયામાં સેટ થઈ ગયો, સમજ્યા ને? કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. અને મેં જોયું કે આ પ્રદેશ કેવો, કે ધગધગતા તડકાના પેગ ઉપર પેગ,
આખો આખો પ્રદેશ સાહેબ તમે જોજો કે ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન. અરે નિરાતે બેસીને જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન, એને પાલવે આ લીલા ગુમાન. અરે રોકે કદાચ, કોઈ ટોકે કદાચ, તોય મહેફિલ થી કોઈ દિવસ ઉઠવાનું નહીં. કારણ કે આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ને પછી તો સાહેબ આ મિજાજ હોય, આ આનંદ હોય તો શું થાય કે આપણે તો એની સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણે તો એની એ સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું. આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે ગમે તે મોસમમાં માલવું. અરે હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. હસવું જો આવે તો હસવું બેફામ, અને આંસુ જો આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ઊંડે ને ઊંડે જેનામાં સાહેબ આ મિજાજ હોય ને એ લોકો જ આવું કશું કરી શકે. કે ઊંડે ને ઊંડે, ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. ઊંડે ને ઊંડે, ઊંડે ને ઊંડે જઈ બીજું શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન. પથ્થર ને માટી ના ભૂસી ભૂસી ને ભેદ કરવાનું લીલું તોફાન. અરે દેખાડે આમ કોઈ દેખાડે તેમ, તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં. આપણે તો આવળ ને બાવળ ની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં, પણ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં. આ મિજાજ હોય તો જ સાહેબ કવિ સંમેલન થઈ શકે. આ તાકાત હોય તો જ કવિ સંમેલન કરી શકો. બાકી કવિ સંમેલન ભાગ્ય જ થતા હોય છે. બહુ સીધો હિસાબ છે. સાચી વાત છે. બાળકો પણ છે અહીંયા, તો એમ થાય કે રાજેશભાઈ આપની પરમિશન લઉં એકાદી બાળકોની રચના પણ. હું બાળકોની પણ રચનાઓ ખૂબ કરું છું. એક મંકોડે મીટિંગ બોલાવી. તમે બીજું કઈ નહીં વિચારતા, પ્લીઝ. એક મંકોડે મીટિંગ બોલાવી, સરનામું આપ્યું તું સાકરની બરણી. સરનામું આપ્યું તું સાકરની બરણી, તે આખી એ ના તેમાં આવી. હવે ધાર્યા કરતા, ધાર્યા કરતા તો ઘણી વધી ગઈ ભીડ, અને ઉપરથી પાર્કિંગનું દુઃખ. મીટિંગમાં ચર્ચાનો વિષય પણ કેવો, કે કઈ રીતે મેળવવું સુખ. દોડીને ભાગ લેવા આવ્યા બધાય, જાણે બરણીમાં સુખની ચાવી. એક મંકોડે મીટિંગ બોલાવી. હવે સાકરના એક મોટા ગાંગડાની ટોચ ઉપર, સાકરના એક મોટા ગાંગડાની ટોચ ઉપર રાખ્યું તું મીટિંગનું સ્ટેજ. મોટા મંકોડાઓ, આ મોટા મંકોડાઓ બેઠા ઈ બેઠા કે અહીંયાથી ખસીએ ના સહેજ. ને સંચાલક ભાઈ કહે, મહેરબાની રાખીને હમણાં આ સાકર ના ખાવી. એક મંકોડે મીટિંગ બોલાવી. ને બીજે દી છાપામાં ફોટા આવી ગયા, ને નીચે છાપ્યો તો અહેવાલ કે મિસ્ટર મંકોડાનું કહેવું હતું કે હું તો બધાનો રાખું છું ખ્યાલ. અરે મીટિંગ બીટિંગ, મીટિંગ બીટિંગ બધું ઠીક મારા ભાઈ, મીટિંગ બીટિંગ બધું ઠીક મારા ભાઈ, પણ સાકર, સાકર, અરે સાકર બધાને બહુ ભાવી. એક મંકોડે મીટિંગ બોલાવી, સરનામું આપ્યું તું સાકરની બરણી, તે આખી એ ના તેમાં આવી. એક મંકોડે મીટિંગ બોલાવી. તો મિત્રો આ સાકર છે ને,
એ કવિતા રૂપી સાકર છે, આપણે સૌએ માણીએ છીએ એને. આ તો પ્રતીક કવિતામાં આવે આવા જુદા જુદા. હું જુદા જુદા સ્વરૂપમાં લખું છું. બાળ કવિતાની વાત થઈ, ઘણી બધી બાળ કવિતાઓ છે. રાજેશભાઈ ગઝલ એકાદ બે પરમિશન. તો વધારે કશું ક્યાં વિચારીને બેઠા, વધારે કશું ક્યાં વિચારીને બેઠા, ઘડીક બેસીએ એમ ધારીને બેઠા. વધારે કશું ક્યાં વિચારીને બેઠા, ઘડીક બેસીએ એમ ધારીને બેઠા, પણ ગમી જ્યાં ગયું ત્યાં નિરાતે જ બેઠા. ગમી જ્યાં ગયું ત્યાં નિરાતે જ બેઠા, વિહગ જેમ પાંખો પસારીને બેઠા. હવે શબ્દ આવીને કરશે અહીં શું, હવે શબ્દ આવીને કરશે અહીં શું, બધા અર્થ છેટે ઉતારીને બેઠા. ને તમે તમે શું ક્ષણોના હિસાબો કરો છો, તમે શું ક્ષણોના હિસાબો કરો છો, અમે જિંદગીને ઉધારીને બેઠા. તમે શું ક્ષણોના હિસાબો કરો છો, અમે જિંદગીને ઉધારીને બેઠા. ને કપાઈ જવાનો સતત ડર છે એને, કપાઈ જવાનો સતત ડર છે એને, કે વધી જે ગયા કે વધારીને બેઠા. કપાઈ જવાનો સતત ડર છે એને, વધી જે ગયા કે વધારીને બેઠા. ને અચાનક ચરણને થયું શું, પૂછો છો? અચાનક ચરણને થયું શું, પૂછો છો? અતિ ચાલવાની બીમારીને બેઠા. અચાનક ચરણને થયું શું, પૂછો છો? અતિ ચાલવાની બીમારીને બેઠા. ને ગઝલની ખરલમાં મને ખૂબ ઘૂંટી, નિરાતે નીચોવી નિતારીને બેઠા. વધારે કશું ક્યાં વિચારીને બેઠા, આ ઘડીક બેસીએ એમ ધારીને બેઠા. તો મિત્રો આ પણ એક ગઝલનું સ્વરૂપ છે. એકાદી હું એવું માનું છું કે આપણે કોમ્યુનિકેશન કરીએ, કશુંક તમે પણ બોલો હું પણ બોલું, એવી એક રચના, એવી એક ક્ષણ પકડી છે મેં. દરેક પાત્રની આવી એક ક્ષણને મેં પકડી છે. અને આ ગઝલનું શીર્ષક છે મહાભારત એક માથાકૂટ. પાત્રો બધા આવે છે મહાભારતના. બે પંક્તિ હું બોલીશ એટલે કે એક શેર, અને તમારા મનની અંદર એક પાત્ર ઊભું થશે. જે કરવાના હતા જ નહીં ઈ કામ કર્યાની માથાકૂટ છે, જે કરવાના હતા જ નહીં ઈ કામ કર્યાની માથાકૂટ છે. મોર પીછને હડસેલી આ મુકુટ ધર્યાની માથાકૂટ છે. મોર પીછને હડસેલી આ મુકુટ ધર્યાની માથાકૂટ છે. કૃષ્ણની વાત, પાત્ર બદલાય છે. વાર્તાનો લગભગ તમને બધાને ખ્યાલ છે કે રોજ પ્રતિજ્ઞાની શૈયા પર સૂતી વખતે એને થાતું, રોજ પ્રતિજ્ઞાની શૈયા પર સૂતી વખતે એને થાતું કે ઈચ્છાને આધીન રહી આ નહીં મર્યાની માથાકૂટ છે. વિચાર કરો મિત્રો કે આપણું જીવન વધી વધીને 100 વર્ષ. એવું કહેવાય છે કે ભીષ્મ તો 250 વર્ષ સુધી જીવ્યા હતા. સમયસર મરી પણ જવું જોઈએ ને, તો ત્યારે એને થયું હશે ને મનમાં કે ઈચ્છાને આધીન રહી આ નહીં મર્યાની માથાકૂટ છે. ને સમજણની નજરેથી એ ના સમજે તો સમજી લેવાનું કે પુત્ર મોહમાં આંખોએ અંધાર વર્યાની માથાકૂટ છે. ધૃતરાષ્ટ્રની વાત છે, બરોબર છે. સમજણની નજરેથી એ ને આંખો પર પાટા બાંધો એ દ્રષ્ટિનું અપમાન જ છે ને, આંખો પર પાટા બાંધો એ દ્રષ્ટિનું અપમાન જ છે ને. આમ જુઓ તો હકીકતોથી રોજ ડર્યાની માથાકૂટ છે.
ને સાહેબ પાત્ર આવે છે જોજો તમે બધા, કે નહીતર એવી કઈ માં છે જે વાલ નદીમાં તરતું મૂકે. સંદર્ભ તમને મળતો હશે લગભગ તો, કે નહીતર એવી કઈ માં છે જે વાલ નદીમાં તરતું મૂકે, અરે કુંવારા સપનાએ સૂરજ સહેજ સ્મર્યાની માથાકૂટ છે, કુંવારા સપનાએ સૂરજ સહેજ સ્મર્યાની માથાકૂટ છે. કેજો હા કયું પાત્ર છે, કુંતીની વાત છે ને. ખેંચાતા વસ્ત્રોના કંઠે માંડ આટલા શબ્દો નીકળ્યા, કે હોય અંધના અંધ એટલા વેણ ઝર્યાની માથાકૂટ છે. દ્રૌપદીની વાત છે. નથી જાણતા એમ નથી, પણ કોઈ પૂછે તો એ બોલે છે. નથી જાણતા એમ નથી, પણ કોઈ પૂછે તો એ બોલે છે. જીવન બીજું કશું નથી, આ ભેદ ભર્યાની માથાકૂટ છે. જીવન બીજું કશું નથી, આ ભેદ ભર્યાની માથાકૂટ છે. ને કવચ અને કુંડળની સાથે જીવ ઉતરડી પણ આપું કે, કવચ અને કુંડળની સાથે જીવ ઉતરડી પણ આપો કે, હોવું એ તો અકસ્માત છે, તેજ ખર્યાની માથાકૂટ છે. આ પાત્ર સાહેબ કર્ણનું પાત્ર હતું. ને નરો કુંજરો વાની વચ્ચે ભાંગી પડતી એ પળ બોલી, નરો કુંજરો વાની વચ્ચે ભાંગી પડતી એ પળ બોલી, કે વિદ્યા વેચી વેચી સામે પાર તર્યાની માથાકૂટ છે. આ દ્રોણાચાર્યનું પાત્ર હતું સાહેબ, દ્રોણાચાર્યનું પાત્ર, પહેલો પેઢ શિક્ષક. ને હા અથવા બીજું એક પાત્ર આવે છે બહુ સરસ દ્રોણાચાર્યની વાત. અંગૂઠો ખોયાનો અમને રંજ હજુ એ છે જ નહીં, અંગૂઠો ખોયાનો અમને રંજ હજુએ છે જ નહીં, બસ ખોટી મૂરત સામે સાચા થઈ ઉભર્યાની માથાકૂટ છે. ખોટી મૂરત સામે સાચા થઈ ઉભર્યાની માથાકૂટ છે. ને છેક સાતમા કોઠામાં ઘેરાયેલા સાહસને લાગ્યું, છેક સાતમા કોઠામાં ઘેરાયેલા સાહસને લાગ્યું, કે માના કોઠામાંથી હોંકારા ઉચર્યાની માથાકૂટ છે. અભિમન્યુની વાત હતી. અને બીજા પાત્ર છે પણ છેલ્લે વાત કરું. ક્યાં છે ને કેવું છે એ હું સમજાવું પણ કેવી રીતે, ક્યાં છે ને કેવું છે એ હું સમજાવું પણ કેવી રીતે, સત્ય એટલે મુઠ્ઠીમાંથી રેત સર્યાની માથાકૂટ છે. આ યુધિષ્ઠિરનું પાત્ર હતું. ને મહાકવિ તો કહેવાયા, પણ સાચું કહું આ વ્યથા કથામાં ઊંડે ને ઊંડે ઉતર્યાની માથાકૂટ છે. તો મિત્રો આ મહાભારતનું એક કાવ્ય હતું. તમારા મનની અંદર બે બે પંક્તિ દ્વારા પાત્ર ઊભા થયા, મને ખૂબ આનંદ છે. જુઓ તમે પરસેવે રેબઝેબ, હું પણ છું આપ પણ છો. સાહેબ અત્યારે જે રીતના તડકાએ જે આમ જમાવટ લઈ લીધી છે ને, પણ સાહેબ એની સામે એક જ મરદ વ્યક્તિ છે, કયો કોણ? તો એ જે મરદ વ્યક્તિ છે ને એણે મને એક કાવ્ય આપ્યું, એની વાત કરું. કે નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધોમ ધખેલા તડકાને જઈ હાવ મોઢામડ કહી દીધું કે વાત શું કરે. આ નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધોમ ધખેલા તડકાને જઈ હાવ મોઢામડ કહી દીધું કે વાત શું કરે. એમ તમારા કહેવાથી કઈ પાંદડું ખરે? અરે પડછાયાને છાંયડા વચાળ હોય છે કેવો ભેદ જાણો છો?
પડછાયાને છાંડ્યા વચળ હોય છે કેવો ભેદ જાણો છો? આપતા ઓઠે હાશ બોલાતું હોય ને એમાં હોય છે આખો વેદ, જાણો છો? કે એક લીલું ના આમ ફૂફાડા મારવાથી કઈ મૂળ પેટાવી ડાળીએ ડાળીએ પ્રગટાવેલા કોઈના લીલા દીવડા ઠરે? વાત શું કરે? ને કેટલી વખત પૂછતા રહેશો ઉઘડી જતું હોય છે શું આ ડાળીઓની રંગીન છટામાં? કેટલી વખત પૂછતા રહેશો ઉઘડી જતું હોય છે શું આ ડાળીઓની રંગીન છટામાં? અકળાયેલો આકરો સૂરજ અમથો કદી ખાબકે લીલી છમ ઘટામાં? કે પાર પહેલેથી લેરખી સાથે એ નિરાતે બેસવા આવેલ ટહુકાઓનું કરવા સ્વાગત કોઈ કદી કઈ ઝાંઝવા ધરે? વાત શું કરે? અને સાહેબ, તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડવડ જઈ જરા ગું થાય તો જોજો. આ તડકામાંથી તરણું બની કોકની ચાંચે જીવ અડવડ જઈ જરા ગું થાય તો જોજો. પાંદડું નાનું મરમરીને ગીત મજાનું ગૌડાવે ઈ દિલથી જરા ગાય તો જોજો. કે આપણી ઉપર આમ મૂકેલા એકલા આ વિશ્વાસની ડાળે ઝૂલતા માળે કોઈના નાના સપના શું કાંઈ હિપકા ભરે? વાત શું કરે? નાનકુડા એક ઝાડવાએ પણ ભર બપોરે ધમ ધખેલા તડકાને જઈ હાવ મોઢા મોઢ કહી દીધું. કે વાત શું કરે? એમ તમારા કહેવાથી કંઈ પાંદડું ખરે? આ મિજાજ છે સાહેબ. ઠીક છે મારા ભાઈ, આ તો કરવા ખાતર કરીએ બધું, સ્મિત પહેરીને ફરીએ બધું, બાકી તો આ સંબંધોમાં જ્યાં જુઓ ત્યાં ઠેક ઠેકાણે હોય છે ઊંડી ખાડ. ઠીક છે મારા ભાઈ, આ તો કરવા ખતર કરીએ બધું, સ્મિત પહેરીને ફરીએ બધું, બાકી તો આ સંબંધોમાં જ્યાં જુઓ ત્યાં ઠેક ઠેકાણે હોય છે ઊંડી ખાડ. રોજ ઉડાડી જાતના લીરા લાગીએ હવા લાખના હીરા. કે રોજ ઉડાડી જાતના લીરા લાગીએ હવા લાખના હીરા. ઠાવકા રહી બોલીએ એવું જળમાં જાણે પાડીએ ચીરા. હાવરે ઠાલા પગમાં છાલા તોય પહેરીને ફરતા રહીએ બૂટની ઉપર સૂટ ને પછી હોય ગળામાં ટાઈ. હવે ઠીક છે મારા ભાઈ. રોજ પડે પણ બદલી લઈએ કેટલા ચહેરા કેટલા મોરા. વિનાયકભાઈ, રોજ પડે પણ બદલી લઈએ કેટલા ચહેરા કેટલા મોરા. દરિયે છપાક ડૂબકી મારી નીકળી જઈએ સાવરે કોરા. રોજ પડે પણ બદલી લઈએ કેટલા ચહેરા કેટલા મોરા. દરિયે છપાક ડૂબકી મારી નીકળી જઈએ સાવરે કોરા. અરે મૂકવું પડે ઝૂંકવું પડે ગમતું બધું ફૂંકવું પડે તોય ભેજામાં લઈને ફરીએ કેટલી કેટલી રાય. ઠીક છે મારા ભાઈ. ને હૂંફને જરીક ઝીલીએ ત્યાં તો આપણું આખું તળિયું તૂટે. હૂંફને જરીક ઝીલીએ ત્યાં તો આપણું આખું તળિયું તૂટે. ટેરવા ઘડીક ટહુકે ત્યાં તો મૂળમાંથી આંગળિયું તૂટે. અરે કેટલું હોય ખોવાનું, હાથ વગું તો હોય રોવાનું, તોય ફરી કોક મજાના ગીતની માફક આ જિંદગી આખી ગાય. ઠીક છે મારા ભાઈ. જો હવે ખરેખર પરસેવો પડે છે સાહેબ, જુઓ છો ને તમે મારો ચહેરો જોઈ શકો છો ને ભાઈ, લાઈટ આ બાજુ નાખો ને જોઈ લો કેટલો બધો ચમકે છે મારો ચહેરો. એ ખરેખર છે ને, આપણા શરીરની અંદર એક ઘડિયાળ હોય અને આપણો સમય થાય ને એટલે એ ઘડિયાળ એનું કામ કરવા માંડે, પરસેવા રૂપે બહાર આવે. આમ સીધી રીતના ન માનીએ તો બિંદુઓ ચાલવા માંડે ચહેરા પર. પણ આપણે જે કેવા હોઈએ કે એ વાત સમજીએ જ નહીં. તે પરસેવો બિચારો રઘવાયો થઈને ભલે ચહેરા પર આમ તેમ દોડે પણ આ માઈક મળે તો કોઈ છોડે. નાનકડા અંધા એ ટીપા શું જાણે? આ નાનકડા અંધા એ ટીપા શું જાણે કે ભાષણ શું કરવાની ચીજ છે? આકાશે ચાંદો છે, ચાંદામાં પૂનમ છે, ને પૂનમના પાયામાં બીજ છે. ના સમજાયું ને? ભાષણ હતું યાર, ક્યાંથી સમજાય? અરે વિષયમાં એવો તો ફાંફે ચડે
વિષયમાં એવો તો ફાંફે ચડે ને તોય તંતુને આમ તેમ જોડે, પણ માઈક મળે તો કોઈ જોડે. સાહેબ આવું સરસ ચાલતું હોય ને ઓડિયન્સમાં જરાક નજર નાખવી અને કાનથી સાંભળવું, શું મળે ખબર છે? ઉધરસ આપણું પતે જ છે સાહેબ, ચિંતા ના કરો સાહેબ. છેલ્લી જ પંક્તિ બેસો બેસો પ્લીઝ, છેલ્લી પંક્તિ પ્લીઝ. ઉધરસ ને નસકોરા રમતીએ ચડે, ઓડિયન્સમાં જો નજર નાખવામાં આવે અને સાંભળવામાં આવે તો શું મળે? કે ઉધરસ ને નસકોરા રમતીએ ચડે ને બગાસા વહેંચાતા ભાગમાં, કંટાળો જાણે કે આખું કુટુંબ લઈ ફરવા આવ્યો ન હોય બાગમાં, તો તાજા ઉગડેલ એક વક્તાને ડાળીએથી ખંખેરી તોડે, પણ માઈક મળે તો કોઈ જોડે. અને દરેક સભામાં એક શબ્દ બોલે સાહેબ. છેલ્લી બે વાત, છેલ્લી સાહેબ, છેલ્લી બે વાત. એવું કાનમાં પડે ને કંઈક શ્રોતામાં જીવ પાછા આવે, પણ છેલ્લી છે એવું બોલી ને પાછો આખી કલાક એક ચાવે, તો આ સાકરના ગાંગડાને કચ્છ કચાવીને જાણે પકડ્યો હો ભૂખ્યા મંકોડે, માઈક મળે તો કોઈ જોડે. ના છોડે ને સાહેબ, હું છોડી દઉં છું સાહેબ. અને હવે સાહેબ આપ જઈ શકો છો. ગુજરાતી ગઝલની પરંપરામાં મેં કહ્યું હતું એમ, મરીઝ અને ઘાયલ આરંભની ગઝલની કડીની સાથે જે જોડાયેલી કડી છે, જેમાં ગઝલ નઝમ એ બધું આવતું હતું, પણ એની વચ્ચે જો વાત કરું તો વાત બદલાઈ ગઈ છે. ટૂંકી વાર્તામાંથી તે હવે માત્ર એકાદ પેરેગ્રાફની અંદર વાત બદલાઈ જાય, પરિસ્થિતિ બદલાઈ જાય, એવી રીતે પેરેગ્રાફોમાં વાત આવતી હોય છે. અને એમાંય તે બહુ ઝડપથી કહી દેવું હોય તો હવે એટલો બધો ટાઈમ નથી કે નિરાતે વાંચીએ. પહેલાં હપ્તાવાર નવલકથાઓ આવતી હતી, હવે હપ્તાવાર નવલકથાઓમાં કોઈ બહુ રસ નથી પડ્યો, ટૂંકી વાર્તામાં રસ નથી પડ્યો. બહુ ઝડપથી કહું તો, એક છોકરો અને એક છોકરી નિયમિત બસમાં જાય છે. છોકરો નિયમિત છોકરીને જુએ છે, એને થાય છે કે આની જોડે મળવું જોઈએ, વાત કરવી જોઈએ. એને કંઈક લખે છે કે આપણે મળીશું, પેલી છોકરી હા પાડે છે. તરત પેલો લખી નાખે છે કે આજે સાંજે આ બાગમાં મળીશું. પેલો છોકરો ફરી પાછો મળવા જાય છે, હાથમાં ફૂલ લઈને છોકરીને આપે છે ફૂલ, બધું ઘણું બધું કહે છે. પેલી છોકરી મૂંગી હસ્યા કરે છે. છોકરીને પૂછે છે કે તું કેમ કંઈ બોલતી નથી? પેલી છોકરી કહે છે, ચિઠ્ઠીમાં લખે છે, હું મૂંગી છું. અને પેલો છોકરો ફૂલ લઈને જવાનો વિચાર કરતો હોય છે, મોઢું બગડી જાય છે, ઊભો થાય છે. પેલી છોકરી બૂમ પાડીને કહે છે કે ફૂલ તો લેતો જા. પેલી પરિસ્થિતિ જ બદલાઈ ગઈ છે. હું આપની વાતો ના માનું એવું તો કશું એ ખાસ નથી, પણ આપની વાતો જાદુ છે, જાદુમાં મને વિશ્વાસ નથી. આ જે ભાષા, જે પરંપરાની ગઝલ હતી, એ પરંપરાની ગઝલના થોડાક એવા સિતારાઓ છે જે લોકોએ પાલનપુરથી લઈને સમગ્ર ગુજરાતમાં ને ભારતમાં ગુજરાતી ગઝલને વહેતી કરી. મુસાફિર પાલનપુરી વિશે વાત કરી રહ્યો છું અને એમની પાસેથી પાલનપુરી ભાષાની મની અંદર પણ લખાયેલી ગઝલો તો સાંભળવી છે. મુસાફિર પાલનપુરીને પણ એ બીજા દોરની અંદર કહીશું. શરૂઆતમાં આપણે એમની પાસેથી થોડીક ગઝલો સાંભળી લઈએ. જોઈએ ઘેઘૂર થઈને ઘૂમતા આવડવું જોઈએ, પીધા વિનાય ઝૂમતા આવડવું જોઈએ. ઘેઘૂર થઈને ઘૂમતા આવડવું જોઈએ, પીધા વિનાય ઝૂમતા આવડવું જોઈએ. પથ્થર નથી
કે ફૂલ છે આ તો ગુલાબનું, નજરોથી એને ચૂમતા આવડવું જોઈએ. પથ્થર નથી કે ફૂલ છે, આ તો ગુલાબનું, નજરોથી એને ચૂમતા આવડવું જોઈએ. શબ્દને અવતારવાની વાત ઓર જ હોય છે, શબ્દને અવતારવાની વાત ઓર જ હોય છે, વેદના વિસ્તારવાની વાત ઓર જ હોય છે. કાગળે લખવી મુસાફિર છે બહુ સહેલી ગઝલ, કાગળે લખવી મુસાફિર છે બહુ સહેલી ગઝલ, કાળજે કંડારવાની વાત ઓર જ હોય છે, કાળજે કંડારવાની વાત ઓર જ છે. આપ મળ્યા